सहजात्म स्वरूप परम गुरु। दासी थई ने रे वो दीन दयाळनी नीची टेल मळे तो माने भाग्य जो इंद्रादिक देवो ने पण मळती नथी पुरुषोत्तम पासे बैठानी जाग्य जो श्रीमद सदगुरु सेवो सेव्य बुद्धि करी। चाकर राखो जी, चाकर राखो जी, बाग बनावशो ने पाणी पाशो पण चाकर राखो जी। निर्ग्रंथ गुरुगिरित प्रगणाव बोध पुष्प त्रीजु अपने 14 कड़ी लीधेली गया वक्ते 14मी कड़ी हती। परिशह सही भारे वर्या श्रद्धा अचल आत्मा तणी गंभीर सागर समधरा जेवी क्षमा उरे गणी रवि थी विशेष प्रताप पाम्या शांति शशि थी पण गणी सौ आत्महित ना साधको सेवे चरण रज आपनी। भारे परिशह सहन कर्या नाद बार तो प्रभु जी शू के लोक मुके पोक ओटलो ने रोटलो तकलीफ त्रण त्रण दिवस सुधी अन्न पाणी न मळे। एक भाई नाता था गरम पाणीए प्रभु श्री जी पाणी मागे छे ग्लास तो के ना संप्रदायना माणसोए शीखवाड्यु होय आगळथी के आ साधु ने वोरावानु नथी अन्न पाणी आपवाना नथी। विहार करता करता उग्र विहार करीने ठेठ पहोंच्या राजस्थान राणकपुर तीर्थ त्या खंभातनो कोई संघ गेलो अने पछी त्रण उपवास पछी पारणो थयो। नादबार रोटलो ओटलो नहीं पण ज्ञानिको विस्मय नहीं पर निंदक संसार तजेन अस्ति चाल नेज भूकत स्वान हजार। कूतरा भूके तो हाथी कहीं उभो न रही जाए यनी गति थी चाल्या ज करे। अलाभ परिषह अमान परिषह बधु सहन करे छे। सहजे तप थयो रवि थी विशेष प्रताप पाम्या ज्ञान प्रकाश जाजल्यवान प्रकाश अने शांति शशि थी पण घणी चंद्र थी पण शीतल एवी शांति सब आत्महितना साधको सेवे चरण रज आपनी। जेने खरेखर आत्मा साधो छे ओळखी गया छे जी एनी चरण रज एना दास दासना दास थईने रहे ब्रह्मचारीजीनी जेम दासानु दास भक्ति करे। 15मी कड़ी वळी तजी सुखी संसार जे त्यागी महाभागी थया ने मुख्य साधु वर्ग मा झट नाम ना पामी गया निज रास जोड़ाया गवाया जीवन तप मा गाळता ज्ञानी गुरु नो योग मळता मोहनो मळटाळता। तजी सुखी संसार जे त्यागी महाभागी थया खरो भाग्यशाळी कोण व्यवहार में सुखी हो ए नहीं लक्ष्मी अधिकार कुटुंब परिवार वधे ए नहीं ये तो भार वधे छे नो कुपोदे तो कहू छे वधवा पण संसार नु नर देने हारी जवो। त्यागी महाभागी थया खरेखर भाग्यशाळी ए छे जे त्याग करे छे वस्तु भेगी भेगी कर्या करे। पूतगल एक पूतगल में एक गणो दुख छे तो असंख्यात पूतगल भेगा करशो तो असंख्यात दुख आवशे सुखी केवी रीते थाय। प्रभु श्री जी संसारे सुखी हतो व्यवहारे जेना पैसा थी खंभातना शराबने पेढ़ी चालती थी छोड़ी दीधु बधु भर युवान स्त्री 27-28 वर्षनी छोड़ी दीधी सौ अमीरोनो छोकरो घोड़िया में हजी तो रड़े छे रड़तू मूकीने 82 वर्षनी माँ छोड़ी दीधी। तजी सुखी संसार जे त्यागी महाभागी थया ने मुख्य साधु वर्ग में जट नामना पामी गया सरलता घणी समभाव घणो कोई साथे वैर विरोध नहीं एटले साधु वर्ग में झट नामना पामी गया। दीक्षा गुरु हरकचंद जी महाराज ने अहोभाव अने प्रभु श्रीजीना पगला पछी ए संगाड़ा में एक पछी एक साधु आवता गया जे घणा वखत दीक्षा लेवाळो कोई नहोतो आवतो एने बदले 10-12 नवा साधुए दीक्षा लीधी एटले के आ सारा पगलाना छे। साधु वर्ग में जट नामना पामी गया निज रास जोड़ाया गवाया जीवन तप में गालता एना रास गवाया
ગરબા ગાય પ્રભુશ્રીના નામના, પણ પોતે તો જીવન તપમાં જ ગાળે. જ્ઞાની ગુરુનો યોગ મળતા, મોહનો મળ ટાળતા. કૃપાદેવ મળ્યા ક્યારે? સંવત 1946માં દિવાળીના દિવસો દરમિયાન ભેટો થયો. સૌ પ્રથમ મિલનમાં જ શરણાપન્ન સુભગભાઈની જેમ શરણને આશ્રય. 14 વર્ષ મોટા સર્વસંગ પરિત્યાગી સાધુ અને કૃપાદેવ 12થી તો ગૃહવાસમાં, પણ ઓળખી ગયા પ્રભુશ્રીજી. તે બાહ્યથી ગૃહવાસમાં પણ અંતરંગે મુનિવરો પ્રભુતુલ્ય માશય તત્વજ્ઞાની રાજચંદ્ર મયા કરો. વિનંતી કરે છે, મને સમકિત આપો, મને બ્રહ્મચર્યની દ્રઢતા આપો. કોની પાસે માગે છે? પોતે સર્વસંગ પરિત્યાગી સાધુ છે અને સામે જેની પાસેથી માગે છે એ તો બાહ્યથી ગૃહવાસમાં છે. એને ખબર છે મુનિવરો બાહ્યથી ગૃહવાસમાં, પણ અંતરંગમાં તો મુનિવર, મુનિઓને મુનિ છે, યોગીને યોગી છે. આગાખાનને બંગલે કૃપાદેવ કહે છે, પછી તો અમદાવાદથી વઢવાણ જવાના હતા. મુનિ અમે વઢવાણ જાય છે, પાછળ આવતા નહીં, બધું કહેવાનું કહી દીધું છે. અમે જ્યાં જાય તે પાછળ તમે આવો છો. પછી કહે છે, અમારામાં ને વિતરાગમાં ભેદ ગણશો નહીં, અમને વિતરાગતા સિવાય વેદન નથી. પ્રભુશ્રી કે અમે ઓળખી જ ગયા હતા પહેલેથી જ, તમે કહ્યું એટલે અમારી માન્યતા પર સહી સિક્કા થયા, નોટરાઇઝ થઈ ગઈ કોપી, અમને ખબર જ હતી. પ્રથમ મિલનમાં 3 નમસ્કાર કેમ થાય નહીં? તો સમકક્ષ હોય, ઉંમર સરખી હોય, બંને ગૃહસ્વાસમાં હોય તોય નમસ્કાર ન કરે. આ તો સર્વસંગ પરિત્યાગી સાધુ મુંબઈના ઝવેરીને ભગવાન તરીકે ઓળખે છે. આ જ્ઞાની પુરુષને બાહ્યથી ગૃહવાસ હોય અને જે ઓળખી જાય, આ દશા કેવી હોય મુમુક્ષુની? એટલે વખાણ કોના કરવા, પ્રભુશ્રીજીના કે કૃપાદેવના? જ્ઞાની ગુરુનો યોગ મળતા, મોહનો મળ ટાળતા. બસ એક જ કામ બાકી છે. અનાદિકાલથી જે કારણ લીધે રખડવું પડ્યું છે, મોહને મારવો છે. મારે કામ ક્રોધ સબ લોભમો પીસી ડારે, અને ઇન્દ્રિયો કતલ કરી કયો રજપૂતો હૈ. નહીં સાધુ સંસારી ગણે ગ્રહી એક ટેક સુમુક્તિની, બહુ પુણ્ય કેરા પુંજથી મળી યુક્તિ સદગુરુ ભક્તિની. વિસ્મૃતિ કરી સંસારની ગુરુ પદ લયું ગુરુ ભક્તિથી, દિવે દિવો પ્રગટાવી પદવી ગોપવી અતિયુક્તિથી. 16મી કડી. નહીં સાધુ સંસારી ગણે, જેને ખરેખર એક ટેક સુમુક્તિની સમ્યક દર્શન જોઈએ છે, છૂટવું છે, એ સામેવાળા ગૃહસ્થ છે કે સાધુ છે જોતા નથી, વેશ નથી જોતા. એ શું જોવે છે? આત્મજ્ઞાન. આત્મજ્ઞાન છે કે નહીં? નહીં સાધુ સંસારી ગણે, પોતે સાધુ છે પણ સામેવાળા સાધુ છે કે સંસારી છે એ ગણતરી નથી. મારે મુક્તિ જોઈએ છે, એની પાસે છે, એ આપશે. બહુ પુણ્ય કેરા પુંજથી મળી યુક્તિ સદગુરુ ભક્તિની. આવી બુદ્ધિ સૂજે કેમ? મહાપુણ્યનો ઉદય હોય ત્યારે બ્રહ્મચારી લખે છે, બહુ પુણ્ય કેરા પુંજથી મળી યુક્તિ સદગુરુ ભક્તિની. આ સદગુરુની ભક્તિ છે. શીર્ષાવન તમે કહો એમ. કબીર તો કહે છે, શિષ્ય દિયે ગુરુ મિલે તો બી સસ્તા જાન, તનસે મનસે ધનસે સબસે ગુરુદેવની આણ વર્તે. વિસ્મૃતિ કરી સંસારની ગુરુપદ લયું ગુરુ ભક્તિથી. ગુરુપદ કોને મળે? જે ગુરુની ભક્તિ લે. દાસાનું દાસ, કૃપાદેવે કહ્યું છે, જે આખા જગતના દાસાનું દાસ થવાની, શિષ્ય થવાની જે ભાવના ભાવી શકતા નથી, તે ગુરુ થવા લાયક જ નથી. અહીંયા કહે છે, સંસારની બધી વિસ્મૃતિ કરીને ગુરુપદ લહ્યું ગુરુ ભક્તિથી, દિવે દિવો પ્રગટાવી પદવી ગોપવી અતિયુક્તિથી. દિવે દિવો પ્રગટી ગયો, જ્ઞાન મળી ગયું છે, આત્મજ્ઞાન છે, અપૂર્વ આત્મજ્ઞાન છે, એમ કૃપાદેવે સિક્કો મેળ્યો છે 1954-57 તો ગુરુ થયા નહીં. પદવી ગોપી અતિયુક્તિથી, અતિયુક્તિથી આ હે હોતા હે સો બોલતા નહીં, ઓર બોલતા હે ઉસકે પાસ હોતા નહીં. એ કહે નહીં, હીરા મુખ સે ના કહે લાખ અમારા બોલ. એ તો ઝવેરી ઓળખી જાય, બ્રહ્મચારી ઓળખી ગયા, પકડી લીધા. 8 દ્રષ્ટિની સજેમાં આવે છે, ભાવાચાર સેવના ભવ ઉદ્વેગ સુઠા મોરે. ભાવ આચાર્ય કૃપાદેવ, ભાવ આચાર્ય છે, ભાવ મુનિ છે, ઓળખી ગયા પ્રભુશ્રીજી. હવે 17મી કડી.
रे निरस आहारे निभावे देह ममता मूकिने विलास ने तजी लालसा सौ स्वपर मत ने जाणिने उपदेश ने अमिधार वर्षे सर्वनु हित ताकिने सुधर्म तीर्थ दीपावता ते परम करुणा आणिने। ब्रह्मचर्य जी बधी अनुभववाणी पाने चढ़ावी छे। શું કહે છે? રે નિરસ આહારે નિભાવે દેહ મમતા મૂકીને। કૃપાદેવને પ્રભુજીએ પૂછેલું કે મારી વિષય વાસના કાબૂમાં કેમ રહે? સર્વસંગ પરિત્યાગ કર્યા પછી એક સામટા 5 વર્ષથી તપ આદર્યા છે। એક દિવસ ઉપવાસ, એક દિવસ પારણું, બીજા દિવસે પાછો ઉપવાસ, પછી પારણું, 1 વર્ષ નહીં, સળંગ 5 વર્ષ। હજી મારે જોઈએ એ પ્રમાણે મારી વિષય વાસના કાબૂમાં નથી। ગોપાલદેવ કહે છે લોક દેખામણ તપશ્ચર્યા કરવી નહીં અને સ્વાદિષ્ટ આહાર વોરવો નહીં, કદાચ આવી જાય શ્રાવકો નાખી દે પાત્રમાં, નાના સાધુને બીજા સાધુને આપી દેવાનું, અથાણા વોરાવાના નહીં। ભગવાન મહાવીરની આજ્ઞા છે 1 જ વાર ખાવાનું, 3 વાર નહીં। તહતી લુખ્ખો સૂકો ખોરાક ખાય, સ્વાદિષ્ટ ખોરાક આવે આપી દે બીજા સાધુને, કારણ વગર ચા પણ નહીં। કારણ વગર એટલે કયું કારણ? એ જમાનામાં ખાંસી શરદી થઈ જાય, સળેખમ બળગમ થઈ જાય એટલે ચા પીવાની, ચામાં સૂંઠ નાખી હોય આ દવા, નહીં તો ચા પણ વરાવવાની નહીં, વ્યસન નહીં, વ્યસન તો જીવને પામર બનાવી દે। તહતી જે કૃપાદેવે કહ્યું બધું મંજૂર। રે નિરસ આહારે નિભાવે દેહ મમતા મૂકીને, આવો આહાર નિરસ આહાર કરે ઇન્દ્રિયો બધી શાંત થઈ જાય, સુકાઈ જાય અને સ્વાદેન્દ્રિય કાબૂમાં આવે એટલે કામેન્દ્રિય કાબૂમાં આવે એટલે બ્રહ્મચર્ય પ્રગટે એટલે આત્મા પ્રગટે પછી। અને આ તો ગુરુની આજ્ઞા એ બ્રહ્મચર્ય વ્રત કૃપાદેવ આપેલું છે। વિલાસની તજી લાલસા સ્વપર મતને જાણીને, ભોગ વિલાસ કરવા જ નથી, વ્યવહારે નહીં અને સંપ્રદાયનું માને નહીં, આચાર્ય થવું જ નથી, આત્મા થવું છે, ગચ્છાધિપતિ નથી થવું, ચેલાઈ નથી કરવા, ફક્ત કામ એક આત્માર્થનું, બીજો નહીં મન રોગ। ઉપદેશની અમિધાર વર્ષે સર્વનું હિત તાકીને, ઉપદેશ આપે છે કેવો અમિધાર, સર્વનું હિત તાકીને। કૃપાલજીની આજ્ઞા હતી મુનિ સાલુકાથી કામ લેજો, આ કાળના જીવો પાકા ચીબડા જેવા છે, સાલુકાથી કામ લેશો તો સેંકડો જીવોનું કલ્યાણ તમારા હાથે થશે। લીધું ઉપદેશની અમિધાર વર્ષે સર્વનું હિત તાકીને સુધર્મ તીર્થ દીપાવતા તે પરમ કરુણા આણીને, પરમ કરુણા આણીને શું દીપાવે છે? પોતાનું નામ નહીં, સુધર્મ તીર્થ દીપાવતા, નામ તો થવાનું જ છે, સુધર્મ તીર્થ દીપાવ્યું એણે। અને ધર્મ કયો ફેલાવ્યો? જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ ધર્મ, જાતિવેષનો કોઈ ભેદ નહીં, લુહાર, કડિયા, કુંભાર, જૈનેતર જ્ઞાતિના બધા, કણબી, કોળી, પાટીદાર બધા આવે, હરિજને બેસતા દૂર, એ જમાનાના નિયમ પ્રમાણે પાછલી લાઇનમાં છેલ્લે બેસે, અત્યારે જે મંદિર છે એની પાછળ, સત્સંગ કરવો છે ના નથી, ફક્ત જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું આ વિતરાગનો ધર્મ એની પ્રભાવના કરે છે। એટલે કૃપાદેવનો માર્ગ, મૂળ માર્ગ સાંભળો જીનનો, રે ભગવાન મહાવીરનો માર્ગ જે કૃપાદેવે આ કાળમાં ફેલાવવાનું બીડું ઝડપ્યું, પ્રભુથી ચાલુ રાખે છે। 18મી કડી આ ચાર પંચ ધરી ઉરે દાતાર તેના અન્યને, શ્રુત ધર્મનો આધાર ધરી ઉદ્ધાર નાર અનન્ય એ, શિષ્યોની પણ સેવા કરે સહી કષ્ટ જાતે ધન્ય તે, ગુરુ મર્મ સ્પર્શી મધુર વચને શરણ દે સૌજન્ય એ। આચાર પંચ ધરી ઉરે, પંચાચાર એટલે જ્ઞાન દર્શન ચારિત્ર તપ અને વીર્ય, પોતે તો ઉત્કૃષ્ટપણે આરાધે છે, ચરણ કરણ યોનિયોગ અને કૃપાદેવની આજ્ઞા મળી છે બ્રહ્મચર્યની, પછી એ ચારિત્ર દીપી જ નીકળે ને, અને દાતાર તેના અન્યને અને બીજા સાધુઓને પણ આ શીખવાડે છે, દેવકંજી મુનિ, મોહનલાલજી મુનિ, ચતુરલાલજી મુનિ અને બીજા કોઈ સાધક મુમુક્ષુ પાત્ર હોય એને શીખવાડે છે આ દાતાર તેના અન્યને, શ્રુત ધર્મનો આધાર ધરી ઉદ્ધારનાર અન્ય, અનન્ય ઉદ્ધાર, શ્રુત ધર્મ કયો? મૂળ માર્ગ જે કૃપાદેવ બોધ્યો છે એના આધારે અનન્ય ઉદ્ધારનાર થયા એ,
શિષ્યોની પણ સેવા કરે સહી કષ્ટ જાતે ધન્ય દે. નાના મોટા નહીં, માન નથી, સામેવાળો વહેલો વહેલો છૂટે. આ દયા, ભાવદયા દાતાર આપણે કહીએ છીએ ને, ભાવદયા દાતાર પરમ પૂજ્ય પ્રભુશ્રીજી બ્રહ્મચારી આમ લખતા પત્રમાં, ભાવદયા સાગર. શિષ્યોની પણ સેવા કરે સહી કષ્ટ જાતે ધન્ય દે. ગુરુ મર્મ સ્પર્શી મધુર વચને શરણ દે સોજન્ય. એવી માર્મિક ને ગહન વાત કરે પણ વ્યવહારમાં બોલવામાં ભાષાની રીતે સાવ ફેલી તદ્દન. આત્મા કેવી રીતે ઓળખાય? તો કે લાકડી બહાર મૂકો, થેલી બહાર મૂકો, ચશ્મા બહાર મૂકો, ચપ્પલ જોડા બહાર મૂકો, આત્માને બહાર મૂકો. મૂકાય ના, અબાધ્ય અનુભવ તે રહે. મન કાબૂમાં કેવી રીતે રાખવું? વ્યસનનો ટાઈમ છે, ચા પીવાનો ટાઈમ છે. તો કે મન જાય તો જાને દે, મત જાને દે શરીર, કબીર કહે છે. બિના ચલાએ કામથી ક્યાં લગેગા તીર, પ્રભુજી શીખવાડતા. કેવું ઈચ્છા થાય ને ચા પીવાની, હું આ બેઠો, જા તારે જવું હોય જા ભોજનાલયમાં, પોતે ઉઠે જ નહીં તો કેવી રીતે પીવા જાય ચા? એટલે આવા સરળ ઉપાયો શોધી પોતે આચરી સામેવાળાને આચરાવતા. ગુરુ મર્મ સ્પર્શી મધુર વચને શરણ દે સૌજન્ય. 19મી કડી. વ્યવહાર કુશળ વર્તતા ગુરુગમ સહિત ધીરજ ધરી, છોડી પ્રમાદ સુકાર્ય યોજી સંઘ સેવા આદરી, દર્શાવતા શરણાગતોને મોક્ષ માર્ગ દયા કરી, ગુરુનો પ્રગટ ગુણ તે પ્રકર્તા નામનો ગાયો સ્મરી. સદગુરુનો ગુણ છે ધર્મ પ્રભાવનામાં. કયો? પ્રકર્તા નામનો ગુણ, એટલે સ્વ પર કલ્યાણ, આખા સંઘનું કલ્યાણ કરે. પોતે તરે છે, બધા સંઘને પણ તારવો છે, આ ભાવના છે. વ્યવહાર કુશળ વર્તતા ગુરુગમ સહિત ધીરજ ધરીને, ધીરજ ધરીને એ કાળમાં બધા જૈન ધર્મથી અજાણ એવા વૈષ્ણવ ધર્મી પાટીદાર બધા કપાળે ચાંદલો કરે, સિક્કો મૂકે, આજ્ઞા લેવા આવે ત્યારે હાર પહેરાવે ફૂલના, કડવા ઘૂંટા ગળી જાય. વ્યવહાર કુશળ વર્તન કરીને ગુરુગમ સહિત ધીરજ ધરતા, છોડી પ્રમાદ સુકાર્ય યોજી સંઘ સેવા યાત્રી. કુપાલદોનો માર્ગ ફેલાવો છે, બધા એક જ કામ છે, એટલે સંઘની સેવા કરે છે. અને દર્શાવતા શરણાગતોને મોક્ષ માર્ગ દયા કરી, મોક્ષનો માર્ગ. સામેવાળો કોઈ ચંડીપાઠ કરતો હોય, ગીતાના પાઠ કરતો હોય, હનુમાન ચાલીસા કરતો હોય, ના ના પડે. નિષેધાત્મક વાત નહીં, વિધેયાત્મક વાત. હા, એ ચાલુ રાખો, સાથે આટલું કરજો, વિષ દુહા કરજો. ઓલો વિષ દુહા પાકા કરે ને બોલવા માંડે, ધીરે ધીરે ઓલું જૂનું નીકળતું જાય. અને એક સમય એવો આવે ગુરુની આજ્ઞા માનતો હોય સામેવાળો જીવ, પૂર્ણ પણ ભેગું થાય, ક્ષયોપશમ ખીલે અને સત વસ્તુ સમજાઈ જાય. પછી દર્શાવતા શરણાગતોને મોક્ષ માર્ગ દયા કરી, ગુરુનો પ્રગટ ગુણ તે પ્રકર્તા નામનો ગાયો સ્મરી. અને સંઘ આખું ગોકુળિયો ગામ બ્રહ્મચારી ઊભું કર્યું ત્યાં, ચૌદ ચૌદ ચોમાસા આગાશમાં કર્યા. અને વિશ્વમાં વિતરાગનો ધર્મ જે કુપાવદોના કોડ હતા કાળજામાં, એનો જય જયકાર કર્યો. 20મી કડી. રત્નત્રયીના નાશકારક આત્મઘાતી દોષનો ઉપાય સદગુરુ દાખવે દે કાળી માર્ગ મોક્ષનો, કંપે હૃદય ઉપદેશ વેગે નિર્પણ નયને જરે, સંસારથી ઉદ્ધાર નારી શુદ્ધતા હૃદયે ધરે. રત્નત્રયીના નાશકારક આત્મઘાતી દોષ, એટલે જ્ઞાન દર્શન અને ચારિત્રરૂપી ત્રણ રત્ન, પણ જે નાશકારક આત્મઘાતી દોષ છે આ કાઢવા કેવી રીતે? અનાદિકાલથી નથી કર્યું આ તો. ઉપાય સદગુરુ દાખવે દેખાડી માર્ગ મોક્ષનો, મોક્ષનો રસ્તો બતાવી એનો ઉપાય બતાવે, સહેલો સહેલો. વિષય કહેશે કેમ છોડવા. કંપે હૃદય ઉપદેશ વેગે નિર્પણ નયને જરે, આંખમાંથી આંસુ જરે, જીવને પસ્તાવો થાય મેં આવું કર્યું છે. ઉપદેશ બોધ આપે સામેવાળા જીવને રૂવાડા ઊભા થઈ જાય. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતરવે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. સંસારથી ઉદ્ધારનારી શુદ્ધતા હૃદયે ધરે. સામેવાળા જીવનું ભલું કેમ થાય, વહેલો વહેલો કેમ છૂટે સંસારથી, એ રીતે પોતે નીલકંઠ ઝેર પીને પણ સામેવાળાને ધર્મ બોધે છે. 21મી કડી. શું શિશુ સમસમ જાવતા સ્નેહે ગુરુ અપરાધીને, નિજ દોષ દર્શાવી સુખે સાધે સુશિષ્યો શુદ્ધિને,
માયાથી કોઈ છુપાવતો નિજ દોષ જો ગુરુ આગળે તો સિંહ સમ ગુરુ ગર્જતા દોષ ઓકે તે પળે. શું શિશુ સમ સમજાવતા સ્નેહે ગુરુ અપરાધીને? સાધક આત્મારથી ભૂલ કરે, નાના છોકરો ભૂલ કરે તો મા બાપ કેમ એને શીખવાડે કે આમ નહીં ને આમ પાણીનો ગ્લાસ મુકાય, અહીંયા જમવા બેસે તો ઢોળાય નહીં. એવી રીતે શિશુ સમ સમજાવતા સ્નેહે ગુરુ અપરાધીને, એટલે સામેવાળાને એમ ન થાય કે હું ગુનેગાર છું. નિજે દોષ દર્શાવી સુખે સાધે સુશિષ્યો શુદ્ધિને, પોતાના દોષ બતાવ્યા શિષ્યને અને રસ્તો બતાવ્યો દોષ કાઢવાનો, એટલે શિષ્ય શુદ્ધિ તરફ આગળ વધે છે. પણ માયાથી કોઈ છુપાવે, ખોટું ખોટું કહેતો હોય, દોષ કાઢવો નથી પણ દોષ કાઢવાનું કહેતો હોય અને આવી રીતે માયા કરતો હોય તો માયાથી કોઈ છુપાવતો નિર્દોષ જો ગુરુ આગળે, જ્ઞાની તો ઓળખી જાય કે સામેવાળા જીવની પાત્રતા કેવી છે. કૃપાલુએ લખ્યું છે, શિષ્યની નાનામાં નાની ભૂલ જે આચાર્ય જાણતા નથી તે આચાર્ય થવા લાયક નથી. કહે છે, તો સિંહ સમ ગુરુ ગર્જતા કે દોષ ઓકે તે પડે. ગર્જના કરે સિંહ સમ, કેમ? દ્વેષ થયો છે, ક્રોધ આવ્યો છે, અનુબંધ દયા, શિષ્યનું આમાં જ ભલું છે, હવે એ સમજે એમ નથી તો કડક ઉપાય લેવો પડે. એટલે સિંહ સમ ગુરુ ગર્જતા કે દોષ ઓકે તે પડે. ઓકી નાખે દોષ બધો, એટલે વમી નાખે ગુના અને જીવ સુધરી જાય. 22મી કડી, ધમકી ગણે ના કોઈ તો ગુરુ આમ ધડુકીને કહે, દેખાડતો નહીં મુખ તારું મલિન માયા જોગ રહે, વ્રત નિયમ સંયમ સર્વને માયા છુપીરી તે દહે, જે આત્મ ઉજ્જવળતા ચહે તે જીવજ ગુરુ શરણું ગ્રહે. માયા કોઈ કરતો હોય અને ધમકી ગણે નહીં, પાછો સિંહ સમ ત્રાડુક્યા તોય ન ગણે તો ગુરુ ધડુકીને કહે, હવે તારું મોઢું નહીં બતાડતો મને કાળો, જા વયો જાય અહીંયાથી. એને કાઢી નથી મૂકવો, એને તો મોક્ષે સાથે લઈ જવો છે. પણ આવી રીતે અનુબંધ દયાનો એક પ્રકાર છે, સામેવાળાનું કલ્યાણ કેમ છે એ ગુરુ જાણે છે. દેખાડતો નહીં મુખ તારું મલિન માયા જોગ રહે, જો માયા કરવી હોય તો મારી પાસે આવતો જ નહીં તું. પરીક્ષા પણ કરે, અધ્યાત્મમાં આગળ વધારે, ખોટું ખોટું પણ ખીજાય. કૂપાવ દો કે તમે સાધુ છે ના, સાધુ નહોતા મલભાઈને તો કહી જ દીધેલું, પૂર્વજન્મના સંસ્કારી જીવ છે. જમણા પગનો અંગૂઠો તપાસી અને પછી બહાર નિવૃત્ત થશે સાંજે જાય છે ત્યારે અંબલભાઈને કહે લોકો પોલદેવી કે આ મુનિ સંસ્કારી છે. પણ તો કે દેખાડતો નહીં મુખ તારું મલિન માયા જોગ રહે, વ્રત નિયમ સંયમ સર્વને માયા છુપી રીતે દહે. માયા રાખે માયા કપટ, એટલે યોગ અવંચક ન થાય પછી, એટલે યોગ વંચક, માયાવંચક અને ફળવંચક આવું થાય. એટલે અધ્યાત્મની કરણી અને આત્માર્થે લેખે લાગે નહીં. હલકા પ્રકારનું પુણ્ય બંધાય અને કદાચ દેવલોકમાં જાય, પુણ્ય કરે અમરાપુર પામે, પાછો ચોરાસીમાં રખડે. એટલે કહે છે, વ્રત નિયમ સંયમ સર્વને માયા છુપી રીતે દહે છે, જે આત્મ ઉજ્જવળતા ચહે તે જીવ જ ગુરુ શરણું ગ્રહે. એટલે ગુરુ ખીજાય, ગુરુ ધડુકીને એમ કે તારું મલિન મોઢું નહીં બતાડતો, રિસાઈ ન જાય. સાચો શિષ્ય જે છે, જે આત્માની ઉજ્જવળતા ચાહે છે, એ ગુરુનું શરણું ગ્રહે. કૃપાલુએ કહ્યું છે સૌભાગભાઈ પત્રમાં કે જે પોતાની વ્યવહારિક ઈચ્છા પૂરી નથી થતી છતાં જે સત્પુરુષનું શરણ છોડે નહીં, આ સાચો સાધક હોય. એ નિકટભવી જીવ હોય. આવી શાસ્ત્રમાં પણ વાત આવી છે, એટલે આ પ્રભુજી ખીજાય કે જોરથી બોલે કે સિંહ સમ ગર્જના કરે કે ધડુકે કે કૃપાલુએ પ્રભુજીને કહેલું તમે સાધુ છે ના, તો આ શાસ્ત્ર વિહિત છે. શાસ્ત્રમાં આવા દાખલા છે, કેશી ગંડર અને પરદેશી રાજાના, કે છે રાસભવૃત્તિ એટલે ગધાડા જેવો એમ, તેનું અપમાન કરવું છે, એના પ્રત્યે દ્વેષ છે, એને હલકો ઠેરવવો છે, એને તો ઉપર લાવવો છે, પણ એટલે સામેવાળાનો પુરુષાર્થ જાગે પછી. આવી રીતે અનુબંધ દેવાનો આ પ્રકાર છે. હિતોપદેશમાં લખ્યું છે, શિષ્ય ન પીધું તાળિયેત નતું અપ્યું લાલિયેત. શિષ્યને લાડ નથી કરાવવાના, તાળિયેત એટલે મારવાના છે. એટલે આ તો વ્યવહારમાં જે ભણાવતો હોય ગુરુ શિષ્યની વાત છે. શિષ્ય ભણે નહીં, લેશન કરે નહીં તો ગુરુજી મારે. આ કાળમાં તો હવે એવું મારવાનું કે એવું કંઈ છે નહીં, નહીં તો સીધો પોલીસ કેસ થઈ જાય. પણ શાસ્ત્રમાં આવું લખેલું છે કે વ્યવહારમાં જ્યારે આશ્રમમાં ઋષિકુમારો બધા ભણતા અને કોઈ ઋષિકુમાર ભૂલ કરે તો ગુરુજી મારે પણ ખરા એને.
સજા આપે, અંગૂઠા પકડાવડાવે ત્રણ ત્રણ કલાક સુધી. શિષ્યને તાળીએ જ નહોતું આપી લાલીએ જ લાડ ન કરાવે, એનું ભલું કેમ છે, કેમ ભણે અહીંયા અધ્યાત્મમાં, એ વહેલો વહેલો આગળ કેમ વધે, એ જ હેતુ છે. પરદેશી રાજાને કેશીગંડની વાત કુપોલદેવ ઉલ્લેખે. લોકો એમ માને છે કે છદ્મસત્તા કેશીગંડર એટલે આવું બોલ્યા છે. કુપોલદેવ ખુલાસો કરે છે આ છદ્મસત્તા નહીં, આ સામેવાળા જીવને પુરુષાર્થ પ્રેરક વાણીનો બોધ છે આ. એટલે ઘણીવાર આવા જે પ્રસંગો હોય કે શાસ્ત્રના સિદ્ધાંતો હોય કે આવી કોઈ વાત હોય, વાક્ય હોય, એનો અર્થ પણ સત્પુરુષને આશય થાય તો સમજાય, એ તો અવળું પકડાઈ જાય. આત્માનુશાસનમાં લખેલું છે આવી રીતે, મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. એટલે ગુણભદ્રાચાર્ય કહે છે આ મૂર્ખ જીવ, એનું આયુષ્ય ક્ષણ ક્ષણ રેટના જળની જેમ કપાય છે, તો પણ આ હોડીમાં બે પગ પોળા રાખીને ઊભો છે. હમણાં દરિયાનું મોજું આવશે, ઉછળશે, ડૂબી મરશે. મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે છે. તેને કંઈ દ્વેષ નથી કરવો સર્વસંગ પરિત્યાગી સાધુને, અને વ્યવહાર જ છોડી દીધો છે, શું દ્વેષ ને શું રાગ. હવે રાગ દ્વેષે રહિત થવું એ જ વિતરાગનો ધર્મ છે. પણ આવી રીતે જ્ઞાની સામેવાળા જીવનું કલ્યાણ કેમ થાય એ રીતે બોધ આપે છે. આવી રીતે ગીતામાં પણ કહે છે અર્જુનને શ્રીકૃષ્ણ કે જે દેવદેવીને પૂજે અથવા સદગુરુને ન પૂજે અને વ્યવહાર લીલો રાખવાની કોશિશ કરે, આ બુદ્ધિ વ્યભિચારની બુદ્ધિ છે. એટલે આવા ભારે વચન, આવી ભારે ભાષા પણ વાપરે. હે અર્જુન, નપુસંગ ન બન. અર્જુન કે હું લડાઈ નહીં કરું. કઈ લડાઈ? આ તો બાહ્યની લડાઈની વાત જ નથી, બધી અંતરંગ લડાઈની વાત છે. લડો તો આત્મસંગ્રામે, બૈરુદ્ધે ન લડો. લોકો પાણીપતનું યુદ્ધ ક્યાં લડાયેલું, મહાભારતનું યુદ્ધ ક્યાં લડાયેલું એ શોધે છે. હકીકતમાં આ બધું અંતરંગ શત્રુ સામે લડાઈની વાત છે આખી બોધ. પણ રૂપકથી કહ્યું હોય સમજાય નહીં, અને સદગુરુ સમજાવે તો સમજાય, પોતાની બુદ્ધિએ સમજે તો સમજાય નહીં. એટલે પુરુષાર્થ ફૂરે એટલે અર્જુનને કૃષ્ણ કહે છે, હે અર્જુન, નપુસંગ ન બન. એટલે રાગમાં મોહમાં અર્જુન ફસાયેલા છે. એ રાગને મોહ છોડવા માટે એ પુરુષાર્થ પ્રેરક વાણી છે, એને કંઈ હલકો નથી ઠેરવવો. 23મી કડી, ગુણ ગાન ગુણ નિધિ સદગુરુના સાંભળી શ્રદ્ધા કરે, નજરે ન દીઠા હોય તો એ પ્રીતિ સુશિષ્યો ધરે. વળી શિષ્ય જનના દોષ હરવા ઉર ગુરુ નિષ્ઠુર કરે, માતા દયાળુ બળ કરી કડવી દવા શિશુ મુખ ધરે. ગુણગાન ગુણનિધિ સદગુરુના સાંભળી શ્રદ્ધા કરે. આ ગુરુજી છે પોતે, એ પોતાનો ગુરુ કોણ? એના ગુણગ્રામ ગાય છે, એવા ગુણગ્રામ ગાય છે. એટલે બ્રહ્મચારી કહે છે નજરે ન દીઠા હોય. કુપાવદેવને બ્રહ્મચારીજી નજરે દીઠા નથી તોય પ્રીતિ સુશિષ્યો ધરે. તો ખબર પડી જાય કે પરમ કુપાવદેવ આવા જ હતા. એટલે પરોક્ષમાં છે તો પણ પરમ કુપાવદેવની ઓળખાણ કરાવી દે. બ્રહ્મચારી તો લખે છે જાતિ સ્મૃતિ જ્ઞાનમાં કડીમાં કે મહાવીર મંગલ ચરણ રાજપ્રભુ એ દીઠ રાજચંદ્ર પ્રત્યક્ષની પ્રતિતિ મુનિએ કીત તે મુનિવર સમકીર્તિના ચરણ ઉપાસક ભાવ પરોક્ષથી પ્રત્યક્ષનો લાભ થવાનો દાવ. પોતાની અનુભવવાણી બ્રહ્મચારીજી કહે છે કે નજરે ન દીઠા હોય તોય પ્રીતિ સુશિષ્યો ધરે. એટલે કુપાવદ ઉપર પ્રેમ જાગે કે આવા થઈ ગયા, પરમેશ્વર તુલ્ય દશા, બીજા રામ બીજા મહાવીર. એટલે કહે છે પરોક્ષથી પ્રત્યક્ષનો લાભ દવાનો દાવ હું ખેલું છું. કેમ? કુપાવદનું ઓળખાણ થઈ ગયું પ્રભુસિંહજીના સમાગમથી. એટલે અતિશય કોનો છે? પ્રભુસિંહજીના બોધનો. વળી શિષ્યજનના દોષ હરવા ઉર ગુરુ નિષ્ઠુર ધરે. નિષ્ઠુર થઈ જાય. દાખલો આપે છે વ્યવહારનો, માતા દયાળુ બળ કરી કડવી દવા શિશુ મુખ ધરે. રોગ મટાડવો હોય, છોકરાને ડૉક્ટરે દવા લખી હોય કડવી હોય, છોકરો દવા ન લે તો કાંઈ નહીં, રડે છે બિચારો, તો છોકરો રોગમાં મરી જાય. એનો રોગ કાઢવો છે, અહીંયા ભવરોગ કાઢવો છે, નાક બંધ કરી મોઢું ખોલીને દવા પીવડાવી દે બળજબરીથી માતા. કેમ? વાત્સલ્ય ભાવ છે. એમ ગુરુ શિષ્યજનના દોષ હરવા ગુરુ નિષ્ઠુર પણ બની જાય. અંદર તો કરુણા છે, આ દયાનો જ એક પ્રકાર છે, કરુણા મૂર્તિ છે, પણ બહારથી ખીજાય કે ગુસ્સો કરે એવું લાગે છે. આ પ્રત્યક્ષથી પરોક્ષથી પ્રત્યક્ષનો દાવ ખેલવાની વાત છે. આ તો 24મી કડી,
विश्वास धरी शिष्ये कहेला दोष गुरु नहीं उच्चरे जाने न जाने कान बीजो तेम गुप्ती ते धरे दृष्टि मिठी पलटाय ना कदी दोष जाय बदा गली पूरी प्रतीति संगने नहीं दोष शकशे निकली। ब्रह्मचर्य जी प्रभु से नी बात करे छे अर्थात संगनीय बात करे छे शू के विश्वास धरी शिष्य कहेला दोष गुरु उच्चारे नहीं एक कान सांभळे छे बीजो कान ने नथी खबर है तो शिष्य पोतानी प्रायश्चित रूपे भूल कही दीधी होय ने बधे प्रकाशे तो हलको ठरे शिष्य अपमानित थई जाय धर्मथी विमुख थई जाय એટલે કહે છે વિશ્વાસ ધરીને શિષ્ય પોતાનો દોષ કયા હોય તો ગુરુ ઉચ્ચારે નહીં જાહેરમાં તો ન ઉચ્ચારે જાણે સાંભળ્યું નથી સાંભળ્યું એવું કરે અને એનું એ દોષ જડમૂળથી કાઢી નાખે ગુપ્તી તે ધરે એક કાન સાંભળે છે બીજા કાનથી એ જાણે ગુપ્ત રાખે છે આ દ્રષ્ટિ મીઠી પલટાઈ ના કદી આવા દોષ કીધા બધા કહી દીધા પ્રકાશ્યા એની દ્રષ્ટિ બદલાતી નથી કે આવો ખરાબ છે શિષ્ય એની દ્રષ્ટિ બદલી નથી જતી દ્રષ્ટિ મીઠી પલટાઈ ના દોષ જાય બધા ગળી છતાં એ જ વાત્સલ્ય ભાવ હોય એટલે શિષ્યને એમ થાય હું આટલો પામર છું છતાં ગુરુની કરુણાનો ઝરો આવો જ વહે છે એટલે એ કરુણાના ઝરામાં પોતાનો દોષ ધોવાઈ જાય પછી પૂરી પ્રતીતિ સંઘને નહીં દોષ શકશે નીકળી આખા સંઘને બધી વાત કરે પણ પ્રતીતિ કે પ્રભુસિંહજીને જે કંઈ કહેશું એ વાત બહાર નહીં જાય પૂરી પ્રતીતિ સંઘને નહીં દોષ શકશે નીકળી એક પણ દોષ એ ટ્રસ્ટીનો હોય કે વ્યવસ્થાપકનો હોય વહીવટ કરતાનો હોય બહાર નીકળશે નહીં સાગરથીને રક્ષા આપશે અને પવનથી પણ ગુપ્ત રાખશે આપણે એમ કે ને વાત પવન લઈ જાય પવનથી એ ગુપ્ત રાખશે અને સાગર કેમ બધી નદીને સંગ્રહે એમ બધાના દોષ સંગ્રહી અને સામેવાળાનું કલ્યાણ કેમ થાય એ દોષ કાઢવાનો રસ્તો બતાવે 25મી કડી વળી કુશળ નાવિક સમગુરુ સંસાર પાર ઉતારતા સદધર્મ રૂપી નવી નાવમાં નિશ્ચલપણે બેસારતા અંતે સમાધિ મરણ સાધે શિષ્ય તેવો બોધ દે નિશ્ચય અને આશ્રય કરી સ્વ સ્વરૂપ ભાથુ બાંધી લે વળી કુશળ નાવિક સમગુરુ સંસાર પાર ઉતારતા આ ખેવટિયા છે ભવસાગર પાર કરાવી દેશે કુશળ નાવિકની જેમ સંસારરૂપી સાગરને પાર કરાવનારા ગુરુ નવી નાવમાં નિશ્ચલપણે બેસાડતે કહેતા તમને નવી નક્કોર નાવમાં બેસાડીએ છીએ હવે રંગેલું બીજું નાવડું જોઈ અને તમે આમાંથી કૂદી પડ્યા અને ડૂબી મરશો તો અમે જવાબદાર નથી અથવા તમે હાથ પગ આડાવળા કરશો અને મગળું ખેંચી જાય હાથ પગ તો અમે જવાબદાર નથી જો ભવસાગર તરવો હોય તો અમે કહ્યું છે એ પ્રમાણે આજ્ઞાનું આરાધન કરજો અને આજ્ઞાનું આરાધન જે કરે એ ભવસાગર તરી જશે અંતે સમાધિમરણ સાથે શિષ્ય તેઓ બોધ દે અનંતકાલથી જીવને જીવતાય નથી આવડ્યું ને મરતાય નથી આવડ્યું જીવતા તો શીખવાડ્યું મરતાય શીખવાડે છે અંતે સમાધિમરણ સાથે શિષ્ય તેઓ બોધ દે એવો બોધ આપે કે છેલ્લે શિષ્ય સમાધિમરણ સાથે નિશ્ચય અને આશ્રય કરી સ્વ સ્વરૂપ ભાથું બાંધી લે નિશ્ચય અને આશ્રય 692માં પત્રમાં છે ને તે પુરુષના આશ્રય જીવ તે ભવે અથવા ભાવિમાં થોડા કાળે પણ સ્વસ્વરૂપમાં સ્થિતિ કરે આ નિશ્ચય અને આશ્રય કે આમ જ છે મારી બુદ્ધિમાં બેસે કે ન બેસે મને સમજાય કે ન સમજાય હમણાં નથી સમજાતું આજ્ઞાનું આરાધન કર આગળ જતો સમજાશે કબીર વાત કરે છે ભેદી લિયા સાથ મેં વસ્તુ દિયા બતાય કોટી જન્મ કા પંથ થા પલમે દિયા છોડાય આ ખેવટિયા ગુરુ લીધા છે એટલે અનંતકાલથી જે નથી મળ્યું ભવસાગરમાં રખડ્યા જ કર્યો છે એ પળવારમાં આ રસ્તો કપાઈ જશે 26મી કડી ભય ભીતને નિર્ભય કરે નિસ્તેજને જાગ્રત કરે વળી ખેદ છાયા દેખતા ની ખેદ કરી નિજ બળ ભરે ગુરુ મોહ મમતા વંતને નિર્મોહી સમપદ માધરે એવા ચમત્કારી ગુરુથી સુગુરુ મહિમા વિસ્તરે સુગુરુ કેવા હોય સદગુરુ કેવા હોય એનો જીવંત દાખલો કે આ પ્રભુસિંહજી બ્રહ્મચારીજી કહે છે ભયભીતને નિર્ભય કરે ડરી ગયો એ કર્મથી રોગથી આદિ વ્યાધિ ઉપાધિથી એને નિર્ભય કરે નિસ્તેજને જાગ્રત કરે વાત આવેલી ગયા સમાગમમાં ને કે વિમલા લોકે આંજીજી એ અંજન કરે એટલે અચેતન એવો આ જડ જેવો જીવ સતેજ થઈ જાય પછી
નિસ્તેજને જાગૃત કરી દે, વળી ખેદ છાયા દેખતા નિખેદ કરી નિજબળ ભરે, અને શિષ્ય ખેદ ખિન્ન દેખાય તો પોતાનું નિજબળ એમાં ભરે, એટલે સત્પુરુષના યોગ બળથી એનો ખેદ દૂર થાય, નિખેદ કરે એને. કંઈ ડરવા જેવું છે જ શું સંસારમાં, એને હું આત્મા છું એવું થઈ જાય, પછી અબમ અમર ભયે નહીં મરેંગે ફેર એવું થઈ જાય, એટલે નિખેદ કરી નાખે. ગુરુ મોહ મમતાવંતને નિર્મોહી સમપદમાં ધરે. કોઈ મોહી હોય, રાગી દ્વેષી હોય, એ જીવને નિર્મોહી બનાવે, સંપદમાં ધરે. એવા ચમત્કારી ગુરુથી સુગુરુ મહિમા વિસ્તરે. આવા ગુરુથી ગુરુ કોને કહેવાય, સદગુરુ કોને કહેવાય, એ મહિમા વિસ્તરે. નિત્યક્રમમાં 90મા પાનો પર કડી છે, વિકરાળા કળી કાળ કેરી, ફાળથી ભય પામતો ગુરુ ચરણ કેરા શરણ આવ્યો, વિચિત્તમાં વિશ્રામતો ગુરુ પૂર્ણ પ્રેમી કર ધરે શિર, એમ આશા આચરું સ્વજાત્મરૂપી સેવ્ય ગુરુને વંદના વિધિએ કરું. ડરે છે ક્રોધમાન માયાલોકથી, વિકરાળ કાળથી, કળિયું ઊંડાવૃષ્મિ કાળ છે, ભય પામે છે આ ફાળ. ગુરુ ચરણ કેરા શરણ આવ્યો, ચિત્તમાં વિશ્રામતો હાશ મને શરણું મળ્યું, શુભ શીતળતામય છાંય, કોપદે લખ્યું છે કલ્પદ્રુમની છાયા. ગુરુ પૂર્ણ પ્રેમી કર ધરે શિર, એમ આશા આચરું. માથો પર હાથ મૂકે ઠરી જાય, બળ્યો જળ્યો જીવ શાંત થઈ જાય, ઠરી જાય. પછી 27મી કડી, ના સે નિરાશા દૂર દૂર વળી દીનતા દેખાય ના, કાયરપણું ક્યાંથી ટકે પામરપણું પેખાય ના, તે ધીંગ ધણીનું શરણ ધરતા ધીરજ દ્રઢ હૃદયે રહે, મરણાંત સંકટ વિકટ તો એ વીર્ય સમભાવે વહે. નાશે નિરાશા દૂર દૂર, સંસારથી થાક્યો હોય, નિર્વેદ અને સંવેગ જાગ્યો હોય, પછી એને ગુરુની ઓળખાણ થાય, નિરાશા બધી દૂર થઈ જાય, વળી દીનતા દેખાય નહીં. સમાગમમાં આવો સાધક મુમુક્ષુ દીનતા ન કરે, પછી ખુમારી હોય, વિતરાગના ધર્મની ખુમારી હોય એને. કુપાલદેવે કહ્યું છે 457માં, સમાગમમાં દીન પણ આવું નહીં, નથી લઘુતા કે દીનતા, એ વ્યવહારની દીનતાની વાત નથી. ગુરુજી પાસે પોતે લઘુ જ રહે, લઘુ રાજ, કુપાલદેવ પાસે પ્રભુથી લઘુ જ રહ્યા, એટલે દીનતા દેખાય ના. કાયર પણ ક્યાંથી ટકે, હરિનો માર્ગ છે શુરાનો, નહીં કાયરનું કામ જોને, પ્રથમ પહેલું મસ્તક મૂકી વળતી રહેવું નામ. પામરપણું પેખાય ના, પામરનું કામ નથી. વચનામૃત વિતરાગના પરમ શાંત રસ મૂળ, ઔષધ જે ભવ રોગના કાયરને પ્રતિકૂળ છે, આ પારો છે કાચો, પચે નહીં. સિંહણ કેરું દૂધ સિંહણ સૂતને ધરે, કનક પાત્ર પાકે સૌ ધાતુ, ફોડીને નિસરે, એટલે અધિકાર વિના શું થાય. જે જ્ઞાન મહાન નિર્જરાનો હેતુ છે, તે જ્ઞાન અનધિકારીના હાથમાં જાય તો ઘણું કરી વિપરીતપણે પરિણમે. એટલે કહે છે, પામરપણું પેખાય ના, પણ કાયરપણું ટકે નહીં. તે ધીંગ ધણીનું શરણ ધરતા ધીરદ્રઢ હૃદય રહે, ધીંગો ધણી માથે કીધો છે. કુપાલદેવ કહેતા તમારા ઉપર અમ જેવા છે, તમારે કેનો ડર છે. ધીંગ ધણી માથે કિયા કુણ ગંજે નર ખેટ, કોણ નર એટલે માણસ, અને ખેટ એટલે વિદ્યાધર કે આકાશી દેવ, હવે કોણ વચમાં આવી શકે. મરણાંત સંકટ વિકટ તો એ વીર્ય સંભાવે વહે, મરણ નજીક છે, ડરે નહીં. હવે મૃત્યુ મરી ગયું રે લોલ, કાળનો કાળ થઈ જાય, અદ્ભુત વૈરાગ્ય એનો. મરણાંત સંકટ વિકટતો એ વીર્ય સંભાવે વહે. તમારે ભય શો છે, કુપાલદેવ કહેતા નિર્ભય રહેતા શીખવું, અમને મળ્યા પછી નિર્ભય રહેવું, આ વાક્ય કેવું લાગે છે, સૌભાગ્યભાઈને કુપાલદેવ પૂછે છે. અરિહંત સિદ્ધ સ્વરૂપ ભોગી, 28મી કડી, અરિહંત સિદ્ધ સ્વરૂપ ભોગી, સદગુરુ હૃદયે રમે, જેના વચન બળથી જીવો ભ્રાંતિ અનાદિ નિવમે, યુક્તિ પ્રયુક્તિ પ્રેમને દ્રષ્ટાંત ચેષ્ટા સહજ જ્યાં, વ્યસની ભૂલે વ્યસનો બધા પ્રભુ પ્રેમ રસ રે લાય ત્યાં. વ્યસની તો પોતાના વ્યસનો ભૂલી જાય, કુટેવો બધી નીકળી જાય, પ્રભુનો પ્રેમ રસ રે લાય છે, બધું દોષ ધોવાઈ જાય બધા. યુક્તિ પ્રયુક્તિ પ્રેમને દ્રષ્ટાંત ચેષ્ટા સહજ છે, સામેવાળાનું કલ્યાણ કેમાં છે એ પ્રમાણે યુક્તિ પ્રયુક્તિથી સમજાવે. અરિહંત સિદ્ધ સ્વરૂપ ભોગી, અરિહંત ભગવાન સહજ આત્મ સ્વરૂપ છે, સિદ્ધ ભગવાન શુદ્ધ આત્મા છે, એ અરિહંત અને સિદ્ધના સ્વરૂપના સદગુરુ ભોગી છે.
એના હૃદય રમે છે. શું ત્રિલોકના નાથ જેણે વશ કર્યા છે, વચનામૃત 213માં કોપોદમાં લખ્યું છે કે ત્રિલોકના નાથ જેણે વશ કર્યા છે એવી કોઈ અટપટી દેશથી વર્તે છે કે સામાન્ય જીવને ઓળખાણ કેવી રીતે થઈ? બહારથી વેપારી હોય પણ સહજાત્મ સ્વરૂપ હાંસલ કરી લીધું છે. એટલે કહે છે, અરિયંત સિદ્ધ સ્વરૂપ ભોગી સદગુરુ હૃદયે રમે, જેના વચનબલથી જીવો ભ્રાંતિ અનાદિની ગમે. જેના વચનબલથી જીવ નિર્વાણ માર્ગને પામે. 212માં લખ્યું છે ને, આ સજીવન મૂર્તિ, આ દેહધારી પરમાત્મા, આકાશી ભગવાન, સિદ્ધ ભગવાન અકર્તા છે. અપુરુષે બોધનો જૈનમાં નિષેધ છે. એટલે આવા સહજ આત્મસ્વરૂપ ગુરુ જેના વચનબલથી જીવ ભ્રાંતિ અનાદિની ગમે, આ વચન વિશ્વાસે સુખી. એટલે આ ગુરુ નિર્ગ્રંથ ગુરુગીતમાં સદગુરુના લક્ષણ શું હોય એ અને પ્રભુજીના લક્ષણ શું હતા એ બ્રહ્મચારીજીએ પ્રકાશ્યા અને આ રીતે ગુરુ સ્તુતિ કરી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.